ગામ એસટી ડેપો ખાતે સફાઈ અભિયાન અંતર્ગત પાણીની પરબો એસટી સ્ટેન્ડ તેમજ શૌચાલયોની સાફ સફાઈ કરવામાં આવી। તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા નિગમના તમામ બસ સ્ટેન્ડો તેમજ બસો સ્વચ્છ મળી રહે, મુસાફરોને સ્વચ્છતાનો લાભ મળે, બસો તેમજ પાણીની પરબો અને શૌચાલયો સ્વચ્છ મળી રહે તે માટે સફાઈ અભિયાન ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વિરમગામ ડેપોમાં સફાઈ માટે રોજેરોજ સફાઈ કામદારો દ્વારા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવેલ છે। મુસાફરોને પીવાના પાણીની અદ્યતન સગવડ મળે, મુસાફરોને શૌચાલયો સાફ સફાઈવાળા મળે, તે માટે જ્યાં જ્યાં રિપેરિંગ કરાવવાની જરૂર હતી ત્યાં રિપેરિંગ કરાવી મુસાફરો માટે સારી સુવિધા ઉપલબ્ધ કરાવેલ છે। સ્કૂલના વિદ્યાર્થીઓનો જ્યારે બસ સ્ટેન્ડમાં ખૂબ જ ભરાવો હોય છે ત્યારે લોકો પાણીની પરબો શૌચાલયોમાં પાનની પિચકારી મારી ગંદા કરતા હોય છે, તે ગંદી ટાઇલ્સો નવી નખાવી અને લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતતા આવે તે હેતુથી વિદ્યાર્થીઓ અને મુસાફરો સાથે મિટિંગો યોજી સ્વચ્છતા પ્રત્યે જાગૃત કર્યા હતા। ડેપો મેનેજર દ્વારા લોકોને જ્યાં ત્યાં કચરો ના નાખવા તેમજ પાનની પિચકારીઓ મારી ગંદકી ન કરવા તેમજ સફાઈ અભિયાનમાં સાથ અને સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી। ઇન્ડિયા ક્રાઇમ કવરેજ, મુન્ના વહોરા, વિરમગામ। તાજેતરમાં સરકારશ્રી દ્વારા નિગમના તમામ બસ સ્ટેન્ડ અને બસો સ્વચ્છ મળી રહે, મુસાફરને સ્વચ્છતાનો લાભ મળે, સફાઈવાળા બસ સ્ટેન્ડ મળે એ માટે સફાઈ અભિયાન તાજેતરમાં ઝુંબેશ ઉપાડેલી છે। જે મુજબ અત્રે વિરમગામ ડેપોમાં પણ સફાઈ માટે રોજે રોજ 4 સફાઈ કામદાર મારફતે સફાઈની કામગીરી શરૂ કરેલ છે। મુસાફરોને પીવાના પાણીની અદ્યતન સગવડ મળે, મુસાફરોને શૌચાલયની પણ સાફ સફાઈવાળા મળે એ માટે જ્યાં જ્યાં રિપેરિંગ કરવાનું કામ હતું ત્યાં રિપેરિંગ કરાવી દીધું છે અને અત્યારે નીટ એન્ડ ક્લીન ટોયલેટ, પીવાના પાણીની સગવડ, પીવાના પાણીની પરબ પણ સ્વચ્છ કન્ડિશનમાં એની અવસ્થામાં મળે એ માટે સફાઈ કામદારોની પણ સ્ટ્રેન્થ ઊભા રાખી અને